लाल किताब जेना सामान्य अने वैज्ञानिक उपायों तमारा माटे पथदर्शक अवश्य बनशे। लाल किताब बनशे आपनी समस्यानो अंत, जेमा आपना मार्गदर्शक रहेशे श्री हरिवदन भाई चौकसी। नमस्कार मित्रों, हूँ हरिवदन चौकसी, आप सबनु स्वागत करूँ। मित्रों, आज ना वीडियो में आपनु खूब खूब स्वागत। मित्रों, विक्रम संवत 2079 पूरु थई गयु। विक्रम संवत 2080 में आपने प्रवेश करी चुका ने आ नव वर्षनु पहलू अठवाडिक राशि भविष्य लईने अमे आव्या छे। आ वीडियो घणा बधा लोको बहु प्रेमथी जुए छे, बहु सरस एने जीवन में उतारे। मित्रों, गया वर्ष में आपे जे साथ सहकार आप्यो, तमे अमारी चेनल ने जे सब्सक्राइब करी घणा बधा लोको सुधी अमारा वीडियो पहोंचाड्या, ए बदल आपनो खूब खूब आभार। अने शुरू थयेलू नव वर्ष आपना माटे सुख स्वास्थ्य समृद्धि लईने आवे एवी अमारी शुभकामना। मित्रों, जीवन में परिश्रमनु फल कुदरत हमेशा आपे छे, अने सारा कर्मनु फल आपने योग्य समये मळे छे। तो आ गया वर्ष में आपणाथी थयेली भूलो फरी आपने आ वर्ष में न करी एवा संकल्प साथे आपने आ नवा वर्षनी शुरुआत करीशुं। अने मित्रों, फरी एक वार आप सौने नवा वर्षनी शुभकामना, साल मुबारक, नूतन वर्षाभिनंदन। तो मित्रों, चोक्कसपणे आ वर्ष तमारा माटे खूब खूब लाभदायक रही एवा मारा शुभाशीष। तो मित्रों, नवा वर्षनुं पहेलुं साप्ताहिक राशिफळ शुरू करिए। पहली राशि मेष राशि। मेष राशि माटे अगाउ करेली मेहनतनुं संपूर्ण फळ मेळववानो समय तो के आ अठवाडियुं कहेवाय। आ अठवाडियामां लाभ मळवाना ज, आर्थिक लाभ मळवाना, पण मानसिक संतुलन थोड़ूक डिस्टर्ब थतुं देखाय छे, तो त्यां आपणे आपणी जातने संभाळशुं अने मानसिक रीते जराक पण आपणे डगशुं नहीं। आ अठवाडियामां तमारे तमारी अंदर रहेली सर्जनात्मकता दर्शाववानो समय छे, तो मानसिक रीते मजबूत थईने आपणी अंदर रहेली शक्तिओने आपणे जागृत करीशुं ने नवा वर्षनी शुभ शुरुआत करीशुं। मेष राशिवाळा माटे अठवाडियुं खरेखर सारूं, थोड़ी तकलीफोने बाद करता बाकीनो बधो समय सारो। तो समझी विचारीने मननी एकाग्रता जाळवीने वर्षनी शुरुआत करो अने चोक्कसपणे सारामां सारा परिणाम नवा वर्षमां मेळवानी कोशिश करो। आ अठवाडियामां आपणी कारकिर्दीने टोच पर लई जवाना प्रयत्नमां आपणे खूब सारी सफळता मळती देखाय छे। तो मित्रों, मेहनत करवामां पाछा नहीं पड़ता, बस आटलू नानू ध्यान चोक्कस तमने सारा केरियरनी गिफ्ट आपी जाय। तो मित्रों, हवे जोईए आपने बहनों। बहनों माटे पण आ अठवाडियुं खरेखर सारूँ। बहनोए पण गया वर्षमां जे कंई पण काम कर्या, पोताना माटे, पोताना केरियर माटे, घर माटे, परिवार माटे, तो ए बधानुं फळ आ अठवाडियामां तमने मळतुं देखाय छे। अने बहनोना मान सन्मानमां एक अलग प्रकारनी स्थिरता आवती देखाय छे। तो बहनों माटे पण आ अठवाडियुं खरेखर सारूँ छे अने नवा वर्षनी शुरुआत खूब सुंदर रीते करो अने जीवन में खूब सारी सफलता मेळवानो जे समय छे एनो सदुपयोग करो। तो मित्रों, हवे जोईए विद्यार्थी। विद्यार्थी मित्रों माटे दिवाळीनो त्यौहार पती गयो। मित्रों, अभ्यासमां फरी पाछा जोड़ाई जाओ, मन लगाड़ी ने अभ्यास करो। हवे बस आगळना अभ्यासमां आपणे पाछा न पड़ीए एनी काळजी राखीने आगळ वधशुं तो ચોક્કસ ફાયદો થશે। તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે। તો મેષ રાશિવાળા માટે 3 નંબરનો અંક ફાયદાકારક છે અને લાલ કલર ખૂબ સારું પરિણામ આપી જાય। તો મિત્રો, હવે જોઈએ આપણે મેષ રાશિએ કરવાના ઉપાય। મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરજો, મીઠી ભાખરી કે રોટલી બનાવીને કૂતરાને ખવડાવજો, શક્ય હોય તો આ અઠવાડિયામાં ગળામાં ચાંદી પહેરવાની રાખજો તો વધુ સારા પરિણામ મળશે। મીઠી વસ્તુ ખાઓ, ખવડાવો, હનુમાનજીને સિંદૂર ચડાવો। ભાઈ સાથેના સંબંધો ખરાબ છે તો સુધારવાનો સંપૂર્ણ પ્રયત્ન આપણે કરવો જોઈએ। બહેનો માટે ખાસ
રોટલી બનાવતી વખતે તવી પર પાણી છાંટ્યા પછી રોટલી નાખશો તો પરિણામ બહુ સારા મળશે. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજી રાશિ, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે નવા વર્ષની શરૂઆત આમ જોવા જઈએ તો મધ્યમ પણ સારી કહી શકાય, કારણ કે માનસિક રીતે જે તકલીફ છે ને એમાંથી આ અઠવાડિયામાં ઘણી બધી બાબતોમાં આપણે મુક્ત થતા દેખાય છે. માનસિક આપણી જે પરિસ્થિતિ છે ને અલગ અલગ વિષયોમાં બગડેલી છે, એમાંથી આપણે બહાર નીકળીએ અને મહદ અંશે આ અઠવાડિયામાં તમે આમાંથી મુક્ત થઈ જશો. સંબંધો અને પ્રેમમાં વધુ હૂંફ ઉમેરાય, જે આપણા માટે એક આધારરૂપ સાબિત થાય. તે સિવાય નાણાકીય આવકો આપણી વધવાથી આપણા જીવનમાં ઘણા સારા બદલાવ આવે, ઘણા બધા ભૌતિક સુખ આપણે આપણા જીવનમાં ઉમેરી શકીશું. આ અઠવાડિયામાં આપણે કોઈ પણ નિર્ણય લેવાની બાબતમાં પૂરેપૂરી સજાગતા વાપરીશું. કોઈ નિર્ણય ખોટો લેવાય તો આપણે નુકસાન થઈ શકે, તો નિર્ણય લેવા માટે બે યોગ્ય માણસની સલાહ પણ આપણા માટે જરૂરી હોય તો લઈ લેવી. આ અઠવાડિયામાં સામાજિક જીવન વધુ ઉજ્જવળ બનતું દેખાય છે ભાઈ, તો એ પણ આપણા માટે લાભકર્તા છે. અને સામાજિક જીવન જો આપણું સારું હોય ને તો આપણી હિંમત વધતી હોય છે, તો આ બાબતમાં પણ તમને ફાયદો થતો દેખાય છે. તો વૃષભ રાશિવાળા માટે નવ વર્ષની શરૂઆત સારી દેખાય છે. થોડી કાળજી લેવાની જરૂરિયાત રહેશે, પણ થોડુંક ધ્યાન પરોવીને આપણા કામને આગળ લઈ જશું તો ખરેખર ખૂબ સુંદર લાભો મળે આપણે. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો. બહેનો માટે પણ અઠવાડિયું એવું જ કંઈક છે. જો આપણે ધ્યાન આપીશું આપણા ઘરના પોતાના અંગત કામોમાં, બધામાં આપણું ધ્યાન બનેલું રહેશે તો કોઈ જગ્યા પર તકલીફ નથી આવતી. લગ્ન જીવનમાં રાહત મળતી દેખાય છે. જેના લગ્ન વિવાહ નથી ત્યાં, એ લોકો માટે કંઈક સારા સમાચાર જીવનમાં જોડાઈ શકે છે, તો આ રીતે બહેનોને પણ સારો ફાયદો મળતો દેખાય છે. વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખરેખર સારો છે. દિવાળીનું વેકેશન પૂરું થશે, અભ્યાસમાં મન લગાડીને લાગી જઈશું અને જે કંઈ પણ લેશન બાકી હોય, કંઈક નવો અભ્યાસક્રમ આપણે મોડે કરવાનો હોય, રિવિઝન કરવાનું હોય, તેની પર ધ્યાન આપી ને સ્કૂલો શરૂ થાય એટલે ફરી પાછા અભ્યાસમાં જોડાઈ જાઓ. આ વર્ષમાં આપણે ઘણું સારું કામ કરીને આગળ વધવાનું છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આ સમય સરસ મજાનો કહેવાય એવો છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. વૃષભ રાશિવાળા માટે આ વખતે આસમાની કલર અને સ્ટીલ ગ્રે બે કલર તમને ફાયદો આપી જાય અને એક નંબરનો ખૂબ સારા પરિણામ અપાવવામાં મદદ કરે. તો મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિએ કરવાના ઉપાય. વૃષભ રાશિએ આ અઠવાડિયામાં પત્ની, માતા, બેન, પ્રેમિકા આ લોકોની સાથેના સંબંધોમાં સુધાર લાવવાની જરૂરિયાત છે, એની પર ધ્યાન આપવાનું છે. જીવનસાથી સાથેનું જે વ્યવહાર છે એને થોડોક સુધારવાની જરૂરિયાત, એની પર ધ્યાન આપો. ગાયની સેવા કરો, માં લક્ષ્મીની આરાધના કરો. ઘી, દહીં, કપૂર આ વસ્તુ તમે દાન કરી શકો છો, ઋણનું દાન કરી શકાય. ગાયની સેવા ખૂબ જરૂરી, એ કરો. અને મિત્રો, આ અઠવાડિયામાં વસ્ત્રો પર વિશેષ ધ્યાન આપજો. વસ્ત્રો જેટલા સારા સ્વચ્છ પહેરશો એટલું સારું પરિણામ તમને મળશે. તો મિત્રો, હવે જોઈએ આપણે ત્રીજી રાશિ, મિથુન રાશિ. મિથુન રાશિ, મિથુન રાશિ માટે ખાસ જે લોકો નોકરી કરે છે ને એ લોકો માટે અઠવાડિયું ખૂબ લાભકર્તા દેખાય છે. નવા વર્ષમાં પગાર વધારો મળી શકે છે, પ્રમોશન મળી શકે છે. તમે ગયા વર્ષમાં સારું કામ કર્યું છે તો આ વર્ષમાં તમારી જે પરિસ્થિતિ છે એમાં સુધારો થવા માટે તમારા બોસ, તમારી કંપની, તમારા સહકાર્યકરો તમારું સન્માન કરે ને તમને આગળ લઈ જવામાં ખૂબ મદદરૂપ થાય. તો મિથુન રાશિમાં જે લોકો નોકરી કરે જે લોકો માટે ખૂબ સારો સમય, તે સિવાય વેપારીઓ માટે પણ અઠવાડિયું ખૂબ સારું સાબિત થતું દેખાય છે. વેપાર તો ખરો જ, એમાં તો સુધારો છે જ, પણ લાગણીમાં, પ્રેમ સંબંધમાં એમાં પણ ખૂબ સારો ફાયદો થતો દેખાય છે મિથુન રાશિવાળાને. આ અઠવાડિયું કહીએ ને તો ફાયદાઓથી ભરપૂર અઠવાડિયું છે, ઘણા બધા ફાયદા આપણે જીવનમાં જોડી શકીશું. આ અઠવાડિયામાં સામાજિક સંબંધોમાં પણ આપણે
ખૂબ સારી સફળતા મળશે, ખૂબ આનંદ લઈ શકીશું, બીજાને આનંદ આપી શકીશું. આ અઠવાડિયામાં છે ને તમે બીજાને બળવાન બનાવવાની કોશિશ કરશો, એમાં સફળતા મળશે. અને આ કાર્યથી તમારી પ્રતિષ્ઠા ખૂબ સારી રીતે વધતી દેખાય છે. મિથુન રાશિવાળા માટે ગયા વર્ષમાં પૂરા થયેલા વિક્રમ સંવત 2079માં જે તમે વ્યવહાર કર્યો છે ને, જે તમે લોકોને મદદ કરી છે, તમારો માયાળુ સ્વભાવ બતાવ્યો છે, એ બધાનું પરિણામ વ્યાજ સહિત પાછું આવતું દેખાય છે. તો આ અઠવાડિયું તમારા માટે ખૂબ સરસ છે એ નક્કી જ રાખજો. તમારે લોકો એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે વધુ પડતો કામનો બોજ વધી ન જાય, નહીં તો કામની ગતિ ધીમી પડી શકે છે. તો મિથુન રાશિવાળાએ આ બાબતમાં અવશ્ય ધ્યાન રાખવું. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે પણ અઠવાડિયું ખરેખર સારું છે. બહેનોએ ગયા વર્ષમાં કરેલા કુટુંબ માટેના જે કામો છે, તમે જે ભોગ આપ્યો છે, જે સમય આપ્યો છે, એની કદર ઘરના વડીલો કરે ને તમને શાબાશી મળે. વાર તહેવારમાં વડીલો બને ત્યાં સુધી જે કંઈ આપવાના હોય, આશીર્વાદ આપવાનો હોય, કંઈ જે તમને આપવાનું હોય આપી ચૂકા હોય, છતાં પણ પછીના સમયમાં છે ને એ લોકોના મોઢે આપણા માટે જે આશીર્વચનો નીકળે છે ને એ ખૂબ મહત્ત્વના હોય છે. અને એ આશીર્વચન આ અઠવાડિયામાં મિથુન રાશિની બહેનોને મળતા દેખાય, તો આ ઉપયોગ તમારા માટે બહુ જ જરૂરી રહેશે. કારણ કે આવી એક નાનકડી વાત અને હૂંફ કહેવાય, વડીલો તરફથી હૂંફ આપણને જ્યારે મળે ને ત્યારે આપણને એમ લાગે કે ના, મારા જીવનમાં પણ કોઈક આધાર છે, મારી પાછળ કોઈક કંઈક કરી શકે છે, મને સંભાળી શકે છે. તો આ નાનકડી વાત તમારા માટે ખૂબ મહત્ત્વની સાબિત થવાની છે બહેનો માટે. તો મિત્રો, હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો માટે પણ આ અઠવાડિયું સારું. મોજ મજા પૂરી થઈ, ભણવામાં ધ્યાન આપવાનું છે. બાકી જે કંઈ પણ હોમવર્ક છે, રિવિઝન છે, એને કરી લો અને સ્કૂલ શરૂ થાય એટલે ફરી પાછા અભ્યાસમાં જોડાઈ જાઓ. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. મિથુન રાશિ માટે આ વખતે ઓરેન્જ કલર, કેસરી કલર ફાયદાકારક છે અને 7 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિએ કરવાના ઉપાય. મિથુન રાશિવાળાએ આ અઠવાડિયામાં ઉપાયમાં ખાસ ઘરના વડીલોના આશીર્વાદ લેવાના. દેવ દર્શને જાઓ ને તો ભગવાનના ચરણમાંથી એક ફૂલ લઈ આવજો, એ ફૂલ કાયમ સાથે રાખજો. આખું અઠવાડિયું આ પ્રયોગ કરજો, 7 દિવસ સવારે દર્શન ને ભગવાનના ચરણમાંથી ફૂલ લઈ સાથે રાખવું. બીજે દિવસે ફૂલ કોઈ વ્યવસ્થિત જગ્યા પર નાખી દેવું અથવા મંદિરના કચરામાં નાખી દેવું. એક નાની માટીની કુંડલી લેજો, એમાં દૂધ ભરીને કોઈ વિરાન જગ્યા પર માથા પરથી ઉવારીને દાટી દેજો. આનાથી પણ તમારું માનસિક સંતુલન બહુ જ પરફેક્ટ થઈ જશે ને તમારા ખોટા વિચારોને બહાર કાઢશે ને સારા પોઝિટિવ વિચારો આપશે તમને આ ઉપાય. તે સિવાય માં દુર્ગાની આરાધના કરો, ચંડી પાઠ વાંચો, માના મંદિરે એક નારિયેલનો ભોગ ધરાવો, ખૂબ સારા પરિણામ મળશે. મિત્રો, બેન ભાણેજોની સેવા અને જમણા હાથમાં એક ચાંદીની વીંટી પહેરી શકો તો જરૂર પહેરજો. તો મિત્રો, હવે જોઈએ આપણે ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ અઠવાડિયું ખરેખર સારું. ઘણી બધી નાની મોટી ચિંતાઓને પાર કરીને આપણે રાહતનો શ્વાસ લઈએ અને ચોક્કસ આપણો હક છે, આપણે ઘણી બધી મહેનત કરી, ઘણા બધા સારા કર્મો કર્યા, તેનો લાભ તો આપણને મળવો જ જોઈએ. આ અઠવાડિયામાં આર્થિક બાબત મજબૂત થતી દેખાય છે, છતાં પણ આર્થિક બાબતમાં સજાગ રહીને ચાલશો તો વધુ સારા પરિણામ મેળવી શકશો. આ અઠવાડિયામાં તમે જેને ચાહો છો એને આર્થિક પરિસ્થિતિ તો ઠીક, પણ તે સિવાય દરેક બાબતમાં એને મદદ કરવાની ચાહના મનમાં રાખશો ને તો તમને વધુ સારા પરિણામ મળે. આપણે જેને પ્રેમ કરીએ છીએ એ પાત્રની જો કોઈ સમસ્યા હોય ને એમાં આપણે એને મદદ કરીને એમાંથી બહાર કાઢીએ ને ત્યારે આપણે ખૂબ આપણે એવા પાત્ર તરફથી એક એવી પ્રેરણા મળે છે ને એવું આશ્વાસન મળે છે કે ભાઈ જીવનમાં આપણે ટકી રહીએ. પૈસાની બાબતમાં થોડી કરકસર કરશો તો વધુ સારા પરિણામ મળે. આ સપ્તાહમાં કર્ક રાશિવાળાએ વિચારસરણી, લાઇફસ્ટાઇલ અને આપણા પોતાના જીવન અંગેનો દ્રષ્ટિકોણ બદલતો દેખાશે અને ચોક્કસ એક ફાયદો લઈને આવનારું વર્ષ તમારા માટે સાબિત થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે. બહેનો માટે પણ આ અઠવાડિયું ખરેખર ખૂબ સુંદર છે.
બધી જ બાબતોમાં ક્યાંક ને ક્યાંકથી આપણે સહાય મળતી દેખાય છે. ખૂબ સારા પરિણામો લઈ શકશું ને બહેનોએ પણ જેને પ્રેમ કરો છો એને સપોર્ટ કરજો, જીવનમાં ઘણી બધી બાબતોમાં રાહત મળશે. તો મિત્રો હવે જોઈએ વિદ્યાર્થી. વિદ્યાર્થી મિત્રો માટે પણ અઠવાડિયું ખૂબ સુંદર છે. દિવાળી વેકેશનની મજા માણી હજુ માણો છો. વેકેશન પતે એટલે મન લગાવીને અભ્યાસમાં લાગી જાઓ, જેથી કરીને આપણે આવનારા સમયમાં સારું પરિણામ મેળવી શકીએ. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તો કર્ક રાશિ માટે આ વખતે ક્રીમ કલર ફાયદાકારક સાબિત થાય અને 4 નંબરનો અંક ખૂબ સારા પરિણામ અપાવી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિએ કરવાના ઉપાય. કર્ક રાશિવાળાએ શિવની આરાધના કરવી જોઈએ, શિવ પૂજા કરવી જોઈએ, માતાની સેવા, માતાના આશીર્વાદ લેવા જોઈએ, ચંડીપાઠ વાંચવો જોઈએ. કોઈ ગરીબ બચ્ચાઓને દૂધનું દાન કરી શકો છો, મિષ્ટાન દાન કરી શકો છો. સફેદ રેશમી વસ્ત્ર હંમેશા દૂધિયા કલરનું હોય તો એ વસ્ત્ર પણ તમે દાન કરી શકો છો. ચોખા દાનમાં આપી શકાય, દૂધની ખીર બનાવીને દાન કરી શકાય. નાના મોટા દાનથી આપણે આપણા જીવનમાં ઘણું બધું સંતુલન મેળવી શકીએ છીએ. તો મિત્રો હવે જોઈએ આપણે 5મી રાશિ સિંહ રાશિવાળાએ આ અઠવાડિયામાં થોડુંક ધ્યાન આપવાનું છે. ઘણા સમયથી કોઈક નાની એક વાત છે જેમાં ગૂંચ પડેલી છે, એ વાતનો નિકાલ થતો નથી. એમાં તમારે તમારું થોડુંક વલણ બદલવું પડશે, તમારો દ્રષ્ટિકોણ બદલવો પડશે અને એ બાબતનો ઉકેલ લાવવો પડશે. એ નાનકડી બાબત તમારા ઘણા બધા મોટા કામોને અટકાવીને બેઠેલું છે, તો એનું નિરાકરણ કરી ને પછી આગળ વધો. આ અઠવાડિયું તમારા માટે સફળતાઓ લઈને આવેલું છે. આ અઠવાડિયામાં જેના નાણાકીય સંજોગો પ્રતિકૂળ છે એ એમાંથી બહાર નીકળશે ને પોતાની નાણાકીય પરિસ્થિતિ સુધારી શકશે. આ અઠવાડિયામાં છે ને તમારા કામ એટલી સરળતાથી પચશે કે તમને એવું લાગશે કે કોઈક મને મદદ કરી રહ્યું છે. ના, સમય સંજોગો જ એવા છે કે જે સરસ થઈ રહ્યા છે ને તમારા માટે રસ્તાઓ ખોલી રહ્યા છે. આ અઠવાડિયામાં તમારા માટે પણ મહત્ત્વની બાબત છે પ્રેમ, અને આમાં જો તમે ધ્યાન આપશો ને તો આગળનું જીવન તમારા માટે સરળ થઈ જાય. જે લોકો લગ્નમાં ઉત્સુક છે એ લોકો માટે આ સમય ખૂબ સારો સાબિત થાય અને ચોક્કસપણે પોતાના જીવનમાં જોડી શકાય, જીવનસાથી બનાવી શકાય એવા પાત્રની મુલાકાત પણ થાય. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે પણ આ અઠવાડિયું ખરેખર સારું અને સફળતાથી ભરેલું. જે બહેનો કામો કરે છે એ લોકો માટે તો સારું છે જ, તે સિવાય જે લોકો ઘર સંભાળે છે તે લોકો માટે પણ આ અઠવાડિયું સારું. ઘણી બધી બાબતોમાં ભૂતકાળમાં કરેલા કામોનું ફળ અત્યારે મળે. આપણે મહેનત કરીએ ને, કર્મ કરીએ, મહેનત કરીએ ત્યારે તાત્કાલિક ફળ ન મળે, પણ સમય આવે ફળ ભગવાન અચૂક અપાવે. તો એ સમય તમારા માટે છે, તો એનો લાભ લેવા માટે પણ તૈયાર રહો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે પણ અઠવાડિયું ખૂબ સરસ અને લાભકર્તા છે. આગળના વર્ષમાં જે અભ્યાસક્રમમાં કદાચ તમે કાચા પડતા હતા ને એને પાકો કરવા માટે આ સમય ઉપયોગમાં લો અને સરસ રીતે સમયનો સદુપયોગ કરી અને વિષય પાસ કરીને રજાનો માહોલ છે, મોજ મજા કરો, રમો, ફરો, બધું ઓકે, પણ થોડુંક ધ્યાન આમાં આપો અને ચોક્કસપણે શાળા શરૂ થાય તે પહેલાં આપણે અભ્યાસમાં મજબૂત થઈ જાય ને એવો અભ્યાસ કરી લો, જેથી કરીને તકલીફ ના પડે. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તો સિંહ રાશિ માટે પીળો કલર ફાયદાકારક રહે અને 9 નંબરનો અંક સારા પરિણામ અપાવી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે સિંહ રાશિએ કરવાના ઉપાય. મિત્રો સૂર્યની આરાધના અવશ્ય કરો, સૂર્યને ગોળવાલા જળથી અર્ધ્ય આપો. રીમ સૂર્યાય નમઃ, રીમ આદિત્યાય નમઃ, આવી એકાદ માળા બી જો તમે કરો તો ખૂબ સારા પરિણામ મળે. આ અઠવાડિયામાં છે ને સફેદ કે લાઇટ કલરની કેપથી માથું ઢાંકીને બહાર નીકળશો તો વધુ સારા પરિણામ મળશે. સૂર્ય વધારે પરેશાન કરતો હોય ને તો વહેતા પાણીમાં તાંબાનો પૈસો 7 દિવસ વાવજો, એનાથી ફાયદો રહેશે. અને વિષ્ણુ સહસ્ત્ર વાંચો, ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુ દાન કરો, ચોક્કસ ફાયદો થાય.
તો મિત્રો હવે જોઈએ આપણે છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે આ અઠવાડિયું નિરાશા દૂર કરતું દેખાય છે. કોઈક જગ્યાએ તમે પાછા પડ્યા છો, કોઈક કાયદાકીય કામમાં ગૂંચમાં પડેલા, તેમાં બધામાં તમને રાહત મળતી દેખાય અને સરસ પરિણામ તમે આ બધા કામોમાં જાતની આવડત પર મેળવી શકશો. કોઈની સહાયની જરૂર નહીં રહે. આ અઠવાડિયામાં કોઈક દસ્તાવેજી કામ પણ તમારા ગ્રહમાન બતાવે છે, તો નાના મોટા કોઈ દસ્તાવેજ થાય તો કરજો, પણ વાંચી વંચાવીને યોગ્ય કાનૂની જાણકારી લીધા પછી આવા દસ્તાવેજ કરવા જોઈએ. આ અઠવાડિયામાં છે ને કોઈની સાથે વાદ સંવાદ કરો ને તો અર્થપૂર્ણ હોય એનું ધ્યાન રાખજો. જે કામની નથી વાતો એની પર બહેસ કરવી, એની પર ચર્ચા કરવી આપના વિષયમાં જ નહીં હોવી જોઈએ. આ બાબત ચોક્કસ ધ્યાન રાખજો. સમયનો વ્યય બિલકુલ નહીં કરતા. આમ તો કન્યા રાશિવાળા છે ને ઘણા બધા જે 40 પછીની ઉંમરના હોય ને એ લોકો બધા અનુભવથી ઘડાયેલા હોય એટલે એને બહુ કહેવાની જરૂર ન પડે, પણ છતાં પણ આપણે યાદ દેવડાવવું પડે કે આ બાબત આ સમયે ન વિચારવી કે ન કરવી. આ અઠવાડિયામાં એકાદ નાની સમસ્યા અચાનક આવી શકે છે, તો એની તૈયારી સાથે ચાલજો તો વાંધો નહીં આવે. બરાબર. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું ખરેખર જોવા દઈએ ને તો ઘણું સરસ છે. બહેનોએ આ અઠવાડિયામાં થોડીક મહેનત કરવાની છે. પરિવાર સંભાળી લેશો, વડીલોને પણ સંભાળી લેશો, સાથે સાથે બાળકોના કામ પણ થઈ જશે. બસ આ અઠવાડિયામાં બને ત્યાં સુધી આળસ નથી કરવાની. સમય પ્રમાણે નક્કી કરેલા કામો પૂરા કરતા જશો ને એટલું સરસ પરિણામ મળશે કે તમે કલ્પના પણ ન કરી હોય ને એવા પરિણામ તમે મેળવી લેશો. બસ આ અઠવાડિયામાં બને ત્યાં સુધી કોઈની સાથે વાદ વિવાદમાં ભાગ લેવો નહીં. બસ આટલી નાની બાબત તમને ઘણી બધી સફળતા અપાવે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે અઠવાડિયું કેવું. વિદ્યાર્થી મિત્રો માટે વેકેશન ચાલુ છે, દિવાળીનું પૂર્ણ થવાને આ રહેશે, તો થોડુંક ભણવામાં ધ્યાન આપો, થોડું રિવિઝન કરી લો, જે વિષય કાચો છે એની પર ધ્યાન આપી લો. ઘરના વડીલ કે તમારી નજીકના જે કોઈ ટીચર હોય તેનું થોડું ધ્યાન દોરો કે મને આમાં જરૂરિયાત છે તમારી સલાહની, તો એની પાસે સલાહ લઈને અભ્યાસ પાકો કરો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તો કન્યા રાશિ માટે પેરટ ગ્રીન ફાયદાકારક સાબિત થાય અને 3 નંબરનો અંક ખૂબ સારા પરિણામ અપાવી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે કન્યા રાશિએ કરવાના ઉપાય. મિત્રો આ અઠવાડિયામાં માં દુર્ગાની આરાધના, ચંડીપાઠનું વાંચન, નાની નાની કન્યાઓની સેવા આ મુખ્ય ઉપાય તમારે કરવાના છે. તે સિવાય કોઈ એની પાસે ખોટી આશાએ રહેતા નહીં, કોઈ નવો ભાગીદાર બિઝનેસમાં જોડતા નહીં. પક્ષીઓની સેવા કરો, ઈજરાના આશીર્વાદ લો, લીલા મગનું દાન કરો. બસ નાની નાની બાબતોને ધ્યાનમાં રાખશો ને તો પરિણામ આપણે સુધરતા જોઈ શકીશું. હોય લગ્ન મિલાપમાં વિઘ્ન કે પછી હોય બાળકને લગતી સમસ્યા, હોય શરીરમાં કોઈ ગંભીર બીમારી કે પછી હોય દાંપત્ય જીવનની સમસ્યા અથવા તો છે નોકરીની સમસ્યા, આ તમામ સમસ્યાના ઉકેલ માટે જોતા રહો લાલ કિતાબ. તો મિત્રો હવે જોઈએ આપણે 7મી રાશિ તુલા રાશિ માટે આ અઠવાડિયું કંઈક નવી આશા અપેક્ષાઓ લઈને આવે છે. ચોક્કસ તમારામાં અંદરથી કંઈક નવી આશા અપેક્ષાઓ ઉઠતી દેખાય છે, જન્મતી દેખાય છે કે મારે આ કંઈક કરવું છે, હું કરીશ, મને સારામાં સારો ફાયદો મળશે. ચોક્કસ આ તમે કરવાના છો ને એનાથી તમને ફાયદો મળવાનો પણ છે. ખાસ કરીને નોકરિયાત વર્ગો એક વસ્તુની ધ્યાન રાખવાની છે, પરિસ્થિતિ બદલાતી લાગે ને તો કોઈની સાથે વાદ વિવાદ નહીં કરતા, નહીં તો તમારી પરિસ્થિતિ વધુ બગડી શકે છે. આ અઠવાડિયામાં અંગત બાબતોમાં ઘણો સારો સુધારો આવી શકે છે. આ અઠવાડિયામાં તમે જેટલા વધારાના પ્રયત્ન કરશો ને એટલી વધારે અને સારી પ્રગતિ તમે મેળવી શકશો. આ અઠવાડિયામાં છે ને એક ભૂલ નહીં કરતા. કઈ? આપણી સાથે જોડાયેલા આપણા જૂના મિત્રો પર આપણે અવિશ્વાસ નહીં કરીએ. બસ નાનકડી વાત છે. ઘણી વખત આપણે અવિશ્વાસ કરી દઈએ છીએ ને એનું પરિણામ આપણે બહુ મોટું અને ખોટું મળે છે,
તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. તે સિવાય આ સમયગાળામાં આર્થિક ફાયદો છે અને લાંબા ગાળાના પ્રશ્ન ખૂબ સરળતાથી આપણે ઉકેલી શકશું. તો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિને બહેનો માટે અઠવાડિયું કેવું. તુલા રાશિની બહેનો માટે પણ આ અઠવાડિયું ખરેખર સારું છે. પણ બહેનોએ થોડો વાણીનો કંટ્રોલ રાખવાની જરૂરિયાત દેખાય છે, નહીં તો પેલું વાતનું વતેસર થાય એવા સંજોગો બની શકે. તો બેને જીભમાં મધ રોજ ચાટવું જોઈએ, મીઠી રહે ને. બહેનોએ આ બાબતમાં ખૂબ ધ્યાન આપવાનું છે, બરાબર, ભૂલ નહીં કરતા, નહીં તો મેં કીધું એવું વાતનું વતેસર અને પછી તો કંઈ બાકી રહેતું જ નથી. બહેનો થોડુંક બોલવાનું ઓછું કરજો, અથવા બોલો ને તો મેં કીધું એમ મધ ચાટીને બોલજો તો વાંધો નહીં આવે. તો મિત્રો, હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો માટે અઠવાડિયું સામાન્ય છે. વેકેશન પૂરું થશે, ભણતરની તૈયારી કરો, તમારા ચોપડા નોટબુક્સ તૈયાર હોય, વેકેશનનું જે કંઈ બી તમને હોમવર્ક આપ્યું હોય તે પૂરું કરીને સ્કૂલે જવાની તૈયારી શરૂ કરી દો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર ને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તુલા રાશિ માટે આ વખતે ચળકતો લાલ કલર ફાયદો અપાવે અને 6 નંબરનો અંક ખૂબ સારું પરિણામ અપાવે. તો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિએ કરવાના ઉપાય. મિત્રો, તુલા રાશિવાળા માટે અઠવાડિયામાં ગાયની સેવા, એક ચાંદીની નક્કર ગોળી અથવા ચાંદીનો ચોરસ ટુકડો સાથે રાખવો જરૂરી. આ સાથે 7 દિવસો તમે રોજ એક કન્યાને પણ મીઠું દૂધ પીવડાવી શકો ને તો પીવડાવજો, ખૂબ સારું પરિણામ મળશે. તે સિવાય ઘી, કપૂર, દહીં, માખણ, અભિવસ્તુ દાન કરી શકાય, કાંસાનું દાન કરી શકાય, કાંસાની વાડકીમાં દહીં અથવા ચોખા ભરીને દાન કરી શકાય. કાળી ગાયની સેવા, પરફ્યુમ, ક્રીમ, પાવડર, અત્તર આ બધાનો ઉપયોગ કરો, એનાથી પણ તમને ખૂબ સારો પ્રભાવ મળશે. અને જો સ્ત્રી માથામાં સોનું નાખી શકે તો સૌથી બેટર. તો આવા નાનકડા ઉપાય જીવનમાં મોટા બદલાવ લાવે. તો મિત્રો, હવે જોઈએ આપણે 8મી રાશિ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે 9 વર્ષ ખરેખર ખૂબ સુંદર દેખાય છે. અત્યાર સુધી રસ્તામાં આવતી નાની મોટી જે સમસ્યાઓ છે એને સાઈડ કરીને આપણે નવા સોપાન સર કરવા તરફ આગળ વધીએ. અને મિત્રો, ચોક્કસ આ અઠવાડિયાની શરૂઆત જ તમારી પ્રગતિની કેળી કંડારાતી દેખાય છે. આ અઠવાડિયામાં કોઈ કામ ચલાવ નિર્ણય લેવાનો હોય તે લેશો, તે પરમેનન્ટ ફાયદો આપી જશે. અત્યાર સુધીમાં આપણે ઘણી બધી બાબતોમાં ઢીલા હતા, પણ આ અઠવાડિયાની શરૂઆત મજબૂતી આપે અને ચોક્કસપણે આપણે મજબૂત બનીને આ નવા વર્ષની શરૂઆત કરીશું. આ અઠવાડિયામાં મકાન, વાહન, સંપત્તિ આ બધી બાબતોની ચિંતાઓ દૂર થાય અને જીવનમાં આપણે સફળતા મેળવવા તરફ આગળ વધીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું થોડુંક સંભાળીને ચાલવાનું છે. સામાજિક અને કૌટુંબિક બાબતો બધી સરળ રીતે ચાલશો, પણ મિત્રો અંગત જીવનમાં બહેનોએ ખાસ સાચવવાનું રહેશે, નહીં તો ક્યાંક ને ક્યાંક કંઈક નામોશી ભરી વાત આપણા જીવનમાં ઉમેરાઈ જાય. અને ચોક્કસ આ અઠવાડિયામાં બને એટલું વિજાતીય આકર્ષણ ઓછું રાખશો તો તમને ફાયદો જરૂર થશે. આ અઠવાડિયામાં ઘણી બધી બહેનોએ થોડી હિંમત બતાવવી પડશે, કારણ કે સામેનો માણસ તમને ખોટી રીતે પ્રેશરાઇઝ કરતો હોય તો પ્રેશરમાં આવવું નહીં, એનો સામનો કરવો, બરાબર, આ ચોકસાઈ જરૂર રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે અઠવાડિયું ખરેખર થોડુંક સંભાળીને રહેવાનું છે. દિવાળીનો સમય પૂરો થયો, આપણે આપણા આગળના અભ્યાસમાં જોડાવાનો સમય આવે છે, તો થોડુંક ધ્યાન આપશો, અભ્યાસ ચોક્કસ રીતે સમજશો, જાણશો અને જે કંઈ બી આપણે નબળાઈ છે આપની તેને દૂર કરીને નવા વર્ષની શરૂઆતમાં આપણે અભ્યાસમાં લાગી દઈએ તો ખૂબ સારા પરિણામ આપણે મેળવી શકશું. તો તૈયારી થોડીક જોઈશે. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. વૃશ્ચિક રાશિ માટે પિંક કલર ફાયદાકારક રહે અને 9 નંબરનો ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિએ કરવાના ઉપાય. વૃશ્ચિક રાશિવાળાએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, મીઠું ખાવું જોઈએ, ખવડાવવું જોઈએ. ભાઈ નાનો હોય તો એને મદદ કરજો અને મોટો હોય તો એના આશીર્વાદ માંગજો.
તે સિવાય હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાનજીને સિંદૂર, હનુમાનજીને રેવડી અથવા બુંદીનો પ્રસાદ અવશ્ય ધરાવો. મિત્રો, આ અઠવાડિયામાં વિધવા સ્ત્રીની સેવા એ પણ તમારા માટે એક બહુ સુંદર ઉપાય છે જે તમને આગળના ભવિષ્યમાં ખૂબ સારો ફાયદો આપે. તે સિવાય ગાયત્રી પાઠ અવશ્ય કરજો અથવા ગાયત્રી મંત્ર બોલજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની નવમી રાશિ ધનરાશિ. ધનરાશિ માટે અઠવાડિયાની શરૂઆત થોડી ચિંતાઓથી થતી દેખાય છે. હજુ ઘણા બધા નાના મોટા કામ જેનો ઉકેલ આપણે લાવી નથી શક્યા, એ કામનો ઉકેલ લાવવા માટે આપણે થોડીક ચિંતાઓ સતાવે. આ અઠવાડિયામાં છે ને, તમારે જતું કરવાની ભાવના રાખીને ચાલશો ને તો બહુ ઝડપથી તમને ફાયદો થશે. અને આ બાબત જો જોડીને તો આ અઠવાડિયું આનંદદાયક સાબિત થાય. જે લોકો લગ્ન કરવાના બાકી છે એ લોકો માટે પ્રેમ, રોમાન્સ અને લગ્ન આખા જીવનનો ભાગીદાર મેળવવાનો સમય છે. તો આવા લોકોએ ધ્યાન આપવું અને પસંદગી ખોટી ન થાય એની કાળજી અવશ્ય રાખજો. આ સપ્તાહમાં ઘણા બધા મિત્રોને મળવાનું થશે, ઘણા બધા સાથે આદાન પ્રદાન થશે, વાતચીત થશે, આનંદ મનાવશો. અને આ અઠવાડિયામાં છે ને, થોડો પરોપકાર કરવાની વૃત્તિ પણ તમારામાં વધતી દેખાય. સારી વાત છે, સારું કર્મ જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આપે જ છે. આ અઠવાડિયામાં છે ને, સમાજમાં તમારી પર અવલંબિત, તમારા આધારે જીવનારા માણસો માટે પણ સારું છે. એમાં પછી ઘરના વડીલ છે, જીવનસાથી છે, બાળક છે, કોઈ પ્રાણી તમે પાડ્યું છે તે, અથવા તો તમારા આધારે જીવતો કોઈ નબળો માણસ, બધાને ફાયદો થવાનો છે. અને મિત્રો, આ બધાની ગણતરી મેં આજે તમને બતાવી છે ને, તો આ અઠવાડિયું પૂરું થતાં થતાં તમને પોતાને ખ્યાલ આવશે કે ખરેખર મારી પ્રગતિ થઈ રહેલી છે. તો અઠવાડિયું ખરેખર સારું. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો. બહેનો માટે પણ આ અઠવાડિયું ખૂબ સુંદર, ઘણી બધી બાબતોમાં બહુ મોટી સફળતાઓ સાથે તમે આગળ વધશો, સામાજિક સન્માન મેળવી શકશો, સમાજમાં નામના મેળવી શકશો, તમારા કામની વાહવા થાય અને તમને એક ચોક્કસ સન્માન મળે. તે સિવાય ઘરના વડીલો તરફથી ખૂબ સુંદર આશીર્વાદ મળે અને ઘરના વડીલ કંઈક સરસ તમને ભેટ પણ આપે. બાળકો તો ખુશખુશાલ છે જ. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી. વિદ્યાર્થી મિત્રો માટે પણ આ અઠવાડિયું ખરેખર સારું. મિત્રો, સરસ પરિણામો સાથે તમે ગયા વખતની પરીક્ષાઓ પાસ કરી નવા વર્ષની શરૂઆત પણ ખૂબ સુંદર મજાની કરો. ધ્યાન એકાગ્ર કરી ને અભ્યાસમાં જોડાઈ જાઓ, જેથી કરીને તમને આવનારા સમયમાં તકલીફ ના પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તો ધનરાશિ માટે હળધર જેવો જે પીળો કલર કહીએ ને તે ફાયદાકારક છે અને બે નંબરનો ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ધનરાશિએ કરવાના ઉપાય. મિત્રો, આ અઠવાડિયામાં નારાયણની આરાધના કરજો, વિષ્ણુ સહસ્ત્ર નામ વંચાય, હળદર ચણાની દાળ આવી વસ્તુ દાન કરી શકાય. આ અઠવાડિયામાં કોઈની બી સાથે વ્યવહાર કરો ને તે વ્યવહારમાં મીઠાશ ઉમેરજો, મધુરતા રાખજો, ચોક્કસ ફાયદો થશે. રસ્તા પર, આપણા ઘરની સામે રસ્તા પર પડેલો ખાડો જો આપણે માટીથી પુરાવીએ ને તો પણ આપણો ગુરુ સારો થાય. તે સિવાય પીપળાની સેવા, પીપળાને પાણી રેડો, કેસર અથવા હળદરનો ચાંદલો કરો ને નારાયણનું નામ જપો, બસ. તો મિત્રો, હવે જોઈએ આપણે દસમી રાશિ મકર રાશિ. મકર રાશિવાળા માટે આ અઠવાડિયું માનસિક પરિસ્થિતિ સુધારે, તમારા સંજોગો બદલાય, તમને ફાયદો મળે. આ અઠવાડિયામાં આપના જીવનમાં નવી આશા અને નવા ઉમંગો ઉમેરાતા દેખાય છે, એનો લાભ આપણે લેવાનો છે. આ સમયમાં જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ પરિસ્થિતિ આપણે આપણા જીવનને અવલોકનમાં મૂકે છે અને એનું અવલોકન કરવું ખૂબ જરૂરી રહેશે. આપણે કહીએ ને પેલું આત્મનિરીક્ષણ, એ કરવાનો સમય છે, તો એ જરૂરથી કરજો. અત્યાર સુધી છે ને આપણું ધ્યાન દુનિયાની બીજી બધી બાબતોમાં વહેંચાયેલું હતું, પણ એ બધું ધ્યાન કેન્દ્રિત કરીને આપણે આપણા પર કેન્દ્રિત કરવાનું છે. આને છે ને પેલો બહારનો દેખાવ નથી સમજવાનો, આપણે અંતર્મનથી આપણે આપણા જીવનમાં બદલાવ લાવવાનો છે. અને મિત્રો, જો આત્મવિશ્વાસથી ફેરફાર લાવીએ ને
તેનો ફાયદો અલગ હોય છે. વેપાર ધંધા વ્યવસાય ભણતર કરતા વિદ્યાર્થીઓની કારકિર્દી બધું સુધરતું દેખાય છે. અઠવાડિયામાં ખૂબ સારા પરિણામ મકર રાશિવાળા માટે મળવાના છે. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું ખરેખર સારું. ઘણા બધા દિવસથી મૂંઝવણમાં જે આપણે ચાલતા હતા ને એમાંથી બહાર નીકળશું, ઠોસ નક્કર પરિણામ આપણે લાવી શકીશું. કોઈ નિર્ણય લેવાનો છે તો ચોક્કસ નિર્ણય લઈશું ને આજનો લીધેલો નિર્ણય આપણા જીવનમાં બહુ મોટો ને સારો બદલાવ આપણને આપી પણ જશે. આ અઠવાડિયામાં સ્વજન અને સંતાનોની ચિંતા દૂર થાય, તમારા મનમાં જે પ્રોબ્લેમ્સ હતા, જે તકલીફો હતી એમાંથી તમે બહાર નીકળશો અને એક નક્કર જેને કહીએ ને એવી વાત તમે મૂકશો ને એને લોકો માનશે, તો આપણા માટે ખૂબ સારા પરિણામ મળવાનો સમય છે. તો મિત્રો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો માટે અઠવાડિયું ખરેખર ખૂબ સરસ. ગયા વર્ષનું જે પરિણામ છે એ તો ફાઇન જ છે, આ અઠવાડિયાની શરૂઆત પણ તમારા માટે ખૂબ સારી થઈ છે. તમારું મન ઉડીને ભણવામાં આવશે, તમને રવા ભરવાનો આનંદ તો મળશે પણ સાથે સાથે તમારું મન છે ને આમ ઉડતું આવશે ને કહેશે કે ના મારે અભ્યાસ કરવો તો કરી લેજો. કારણ કે જેટલું આપણું ધ્યાન એમાં જોડાય અને જેટલી મહત્ત્વની વાતો આપણે આપણા જીવનમાં કાળજીપૂર્વક આગળ વધીએ ને એટલો અભ્યાસ તો સારો કરી જ શકીએ. અભ્યાસની જીવનની કોઈ પણ બાબત આ રીતે આપણે સુધારી શકીએ, તો અભ્યાસ સુધારવાની જે તક છે એને મેળવી લેજો, લઈ લો અને જીવનમાં અભ્યાસને અગ્રસ્થાને રાખીને આગળ ચાલો. વિદ્યાર્થી માટે અભ્યાસ અગ્રસ્થાને જોવો જોઈએ, બીજી બધી બાબતો બીજી ઇતર પ્રવૃત્તિઓ સાઇડ કરવી જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. મકર રાશિવાળા માટે સ્ટીલ ગ્રે એ ફાયદાકારક રહે અને 8 નંબરનો ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે મકર રાશિએ કરવાના ઉપાય. મિત્રો તમારે ખાસ આ અઠવાડિયામાં સૂર્યની ઉપાસના કરવાની, શનિની ઉપાસના કરો, શનિની આરાધના કરો પણ સૂર્યની ઉપાસના જરૂરથી કરજો. કોઈ આંધળા વ્યક્તિને જમાડો, શનિનું પૂજન કરો, શનિના દાન કરો. એક પિત્તળની લોટીમાં ગંગાજળ ભરીને રાખી મૂકજો. પેચવાલી લોટી નહીં હોય ને તો એક પિત્તળની વાડકી કે લોટો જે ઘરમાં હોય ને એમાં પાણી ભરીને મૂકી રાખજો. ગંગાજળ નહીં મળે તો નદીનું પાણી ભરીને બી મૂકજો, બહુ સરસ પરિણામો પ્રાપ્ત થશે. આ અઠવાડિયામાં કોઈનું અપમાન નહીં, દરેકને માન સન્માન આપણે આપીશું. આંધળાને ખાસ ખવડાવજો, એનાથી ખૂબ ફાયદો થશે. ચપ્પલનું દાન કરી શકાય, લોખંડનું દાન કરી શકાય, તેલથી ભગવાન શનિનો અભિષેક કરી શકાય. ચોક્કસ નાના નાના ઉપાય જીવનમાં બદલાવ મોટા લાવે. તો મિત્રો હવે જોઈએ આપણે કુંભ રાશિ. કુંભ રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું? કુંભ રાશિ માટે આ અઠવાડિયું થોડુંક ત્રાસજનક દેખાય છે. તમારી માનસિક પરિસ્થિતિ બદલાતી દેખાય છે. ઘણી બધી બાબતોમાં તમારે ખૂબ સાવધાની રાખવી પડશે, સમજી વિચારીને આગળ ચાલવું પડશે. શનિનો જે બીજો પાયો ચાલે છે પનોતીનો 7.5-7 એમાં તમારે તમારા વાણી વર્તન અને વ્યવહારમાં ખૂબ કાળજી રાખવી પડશે. નોકરિયાતો માટે ખાસ જે કામ તમે પૂર્ણ થવાની આશા રાખેલી એ વિલંબમાં પડતું દેખાય. કૌટુંબિક ક્ષેત્રમાં સારું પરિણામ મળે, સ્વજનોનો સાથ સહકાર મળી જાય તો આપણે બચી જઈએ. આ અઠવાડિયામાં છે ને કોઈની સાથે વાદવિવાદ નહીં કરતા, નહીં તો વાદવિવાદમાં ફસાશો ને ફસાશો તો આ પ્રકરણ લાંબુ ચાલે. આ બધી પરિસ્થિતિમાં આવો ને તો સહાનુભૂતિ થોડીક રાખી, એવી વાતો કરી, સમજી વિચારીને સમાધાન કરીને બહાર નીકળી જવું તમારા ફાયદામાં રહેશે. આ અઠવાડિયામાં છે ને ફક્ત પોતાના માટે નહીં, બીજા માટે પણ વિચારશો અને એને જીવનમાં જોડશો તો તમને ફાયદો મળશે. ફાયદાની લોભ ચાહના મળતી દેખાય છે પણ આ કરવું પડશે. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે પણ આ અઠવાડિયું ખરેખર સંભાળીને ચાલવાનું છે. વાગવું પડવું, પેટની તકલીફ, કમરની તકલીફ અને જે લોકો 50-55 વટાવી ચૂક્યા છે એ લોકોએ પોતાના ઘૂંટણનો ખ્યાલ અવશ્ય રાખવાનો છે, નહીં તો ઘૂંટણના દર્દથી બહેનો પીડાઈ શકે છે. તો બહેનોએ આ અઠવાડિયામાં પોતાની તબિયતની કાળજી અવશ્ય રાખવી. શનિની આરાધના કરો,
શનિના દર્શન કરો અને ચોક્કસપણે કોઈક આંધળા વ્યક્તિને, અપંગ વ્યક્તિને, કોઈ નબળા વ્યક્તિને જમણ જરૂરથી કરાવજો. અને આ જમણમાં જો તેલમાંથી બનેલું ફરસાણ હોય ને તો સૌથી સરસ. શનિને ખીર ધરાવો ને તો પણ બહુ સારું પરિણામ મળે. તો મિત્રો હવે જોઈએ આપને કુંભ રાશિમાં વિદ્યાર્થી. વિદ્યાર્થી મિત્રો માટે આ અઠવાડિયું ખરેખર થોડું સમજી વિચારીને ચાલવાનું છે. તમે બરાબર છો, અભ્યાસમાં યોગ્ય છો, બધું છે, પણ થોડુંક આપણે જો આપણા ધ્યાનને થોડું વધારે એમાં જોડીએ અને એનો સારો લાભ લેવાની કોશિશ કરીએ તો સારું પરિણામ મળી શકે. અને ચોક્કસપણે કહું તો આ અઠવાડિયામાં કોઈ પણ બહાના કર્યા વગર અભ્યાસમાં ધ્યાન આપજો. મન નથી લાગતું, માથું દુખે છે, પેટમાં દુખે છે, આજે નથી જવું, કંઈ જ નહીં. ચોક્કસ સ્કૂલ ચાલુ થાય તો સ્કૂલે, અને ટ્યુશન જવાનું હોય તો ટ્યુશન, પણ જજો, પણ અભ્યાસમાં ધ્યાન આપશો તો તમને ફાયદાઓ સારા મળે. તો મિત્રો હવે જોઈએ આપને કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. કુંભ રાશિ માટે ચળકતો બ્લુ કલર ફાયદો અપાવી જાય અને 4 નંબરનો અંક ખૂબ સારું પરિણામ અપાવી જાય. તો હવે જોઈએ આપને કુંભ રાશિએ કરવાના ઉપાય. મિત્રો સવારે સૂર્યોદય વખતે સૂર્યને જળ ચડાવજો અને જળ ચડાવ્યા પછી 2-3 ટીપા સરસવના તેલના કાચી જમીન પર પાડજો. શનિ મહારાજનું સરસવના તેલથી અભિષેક કરવો જોઈએ. કાળું વસ્ત્ર, અડદ, કાળા તલ, જવ આ વસ્તુઓ મંદિરમાં દાન કરવી જોઈએ, ભગવાનને ચડાવવી જોઈએ. કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. લોખંડના વાડકામાં થોડુંક સરસવનું તેલ ગાળી પોતાની છાયા જોઈ અને આ વાડકો ભગવાનને અર્પણ કરવો જોઈએ. આ અઠવાડિયામાં માંસ માછલી આવું સેવન ન કરવું જોઈએ. કોઈ પણ મજૂર પાસે કામ કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા, બરાબર. અને ચોક્કસપણે કહું, કોઈ બી અપંગ, અંધ અથવા મજબૂર માણસને મદદ કરશો ને આ અઠવાડિયામાં તો આવનારા વર્ષમાં ઘણા સારા ફાયદા મળે. તો મિત્રો હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિ, મીન રાશિવાળા માટે આ અઠવાડિયું ખરેખર સારું. ઘણા સમયથી મનમાં જે ઈચ્છા હતી કે આ કાર્ય મારે પૂર્ણ કરવું, એ કાર્ય આ અઠવાડિયામાં પૂર્ણ કરી શકશો, ખૂબ સારું પરિણામ મેળવી શકશો. ઘણા દિવસથી જે માનસિક તંગદિલી, ચિંતાઓ, મુશ્કેલીઓથી આપણે જે ચિંતાઓ છે એ બધી બાબતમાંથી બહાર નીકળી અને એક સારા સમયની શરૂઆત કરવા જઈ રહ્યા છો તમે. આ અઠવાડિયામાં છે ને મોટો એક ફાયદો થવાનો છે કે આપણા સંબંધોમાં ઘનિષ્ઠ આવે, નજીકી આવે, આપણે નજીક જઈએ અને સંબંધોનો જે તાગ છે એ મેળવાય અને એનાથી એક સરસ આપણને સપોર્ટ મળે જીવનમાં. મિત્રો અઠવાડિયામાં નાણાકીય લેવડ દેવડમાં સાવધાની જરૂરી છે તો એ સાવધાની જરૂર રાખજો. જમીન મકાન વાહન અંગેની કામગીરીમાં આપણે આગળ વધી શકીએ, એમાં સારો લાભ પ્રાપ્ત કરી શકીએ. આ અઠવાડિયામાં મીન રાશિવાળાએ પોતાના કામકાજ પર, પરિવાર પર બંને જગ્યાએ ધ્યાન આપવું પડશે અને બંને જગ્યાને સંભાળવી પડશે. મિત્રો આ અઠવાડિયામાં નવા વર્ષ માટે કોઈ નવું સાહસ ખેડવું હોય ને તો આ સમય સારો છે, નવું કાર્ય તમે શરૂ કરી શકશો. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો. બહેનો માટે પણ આ અઠવાડિયું ખરેખર સારું છે. ઘણી બધી બાબતમાં સારા સાથ મળતા દેખાય છે. જે વ્યક્તિ તમને પૂછતો નહોતો એ તમારી સાથે આવે, તમને પૂછે, તમને મદદ જોઈએ તો મદદ કરે. હા, એમાં એનો સ્વાર્થ હશે, તમારી પાસે કંઈક શીખવું છે, કંઈક મેળવવું છે તો હશે. તો આપણે પણ સજાગ રહીને ચાલવાનું છે, આપણે એકદમ કે એના ખોડામાં નથી બેસવાનું, પણ ધ્યાન રાખીને ચાલશો તો અઠવાડિયામાં દુશ્મન દોસ્ત બનતો દેખાય છે બહેનો માટે, બરાબર. તો આનો લાભ પણ તમને મળશે, એનાથી ફાયદો પણ થશે અને ઘણી બધી બાબતોમાં તમે જીવનમાં સુધારો લાવી શકશો. તો મિત્રો વિદ્યાર્થી, વિદ્યાર્થી મિત્રો માટે આ અઠવાડિયું ખરેખર સારું છે. વેકેશન ચાલે છે, દિવાળીની મજા માણી લીધી, હવે આપણે જે નવી શરૂઆત કરવાની એની પર ધ્યાન આપો, ભણવામાં એકાગ્રતા લાવો અને જે કંઈ બી અભ્યાસ બાકી છે તે આ અઠવાડિયામાં પૂરો કરી ને સ્કૂલ શરૂ થતાં સુધીમાં મજબૂત થઈ જાઓ. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તો મિત્રો મીન રાશિવાળા માટે ક્રીમ કલર ફાયદાકારક છે ને 2 નંબરનો અંક સારું પરિણામ આપી જાય.
તો મિત્રો હવે જોઈએ આપણે મીન રાશિએ કરવાના ઉપાય. મિત્રો મીન રાશિ વડે શનિની ઉપાસના કરવાની છે, બરાબર. સાડા સાતીનો પહેલો પાયો ચાલે છે, શનિને ભૂલતા નહીં. શનિ મહારાજની આરાધના, શનિના દર્શન, શનિના દાન આપણે કરવા જોઈએ. સરસવના તેલથી ભગવાનનું પૂજન કરીને શનિ ચાલીસાનો પાઠ કરી શકો છો. તે સિવાય નારાયણની આરાધના, બરાબર, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરી શકાય. ચણાની દાળ, પીળું વસ્ત્ર આવી વસ્તુ દાન કરી શકાય. હળદર દાન કરી શકાય, હળદર કેસરનો ચાંદલો કરી શકાય. ઘરના વડીલ, આજુબાજુ રહેતા વડીલોના કામમાં મદદરૂપ થશો તો પણ ખૂબ સારો ફાયદો. તે સિવાય સોનું પહેરો અથવા ગળામાં પીળો દોરો પહેરો. તો મિત્રો આ હતું તમારા માટે આખા અઠવાડિયાનું રાશિ ભવિષ્ય, ઉપાય, કલર, અંક બધી જાણકારી મેં આપી. તો મિત્રો નવા વર્ષની શરૂઆત આ વિડીયો સાંભળીને એના ઉપાય કરીને શરૂ કરો, આવનારા વર્ષમાં ક્યાંય આપણને તકલીફ ન પડે. તો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. મિત્રો ફરી એકવાર ચાલો બદલીએ જિંદગી તરફથી હું હરિવર્ધન ચોકસી અને મારી આખી ટીમ આપને સાલ મુબારક કહે છે. આવનારા નવા વર્ષની શુભેચ્છાઓ અમે તમને પાઠવીએ છીએ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.